नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 9 नी अंदर गुजराती विषय की शुरुआत करवानी छे। अत्यार सुधी में तमे गुजराती नी अंदर एक लेक्चर भर्यो नथी, एटले हवे आज आप गुजराती धोरण 9 नी आप शुरुआत करिए। बराबर, आपणे एम हतुं के भाई कदाच स्कूल जुलाई महीनामां खुली जाए, परंतु जुलाई में हवे कोई स्कूल खुलवानो अवकाश नथी, एटले हवे बहु राह न जोवाय। કેમકે ભાષાનું શિક્ષણ છે એ મોબાઈલમાં જે આપણે લઈએ, બરાબર, એમાં ખાસ કે બહુ મજા ન આવે, પણ જે સામે બેસીને ભણવાની જે મજા આવે એવી મજા આમાં નહીં આવે। પરંતુ સમય અનુસાર, સંજોગ અનુસાર આપણે જે ઓનલાઈન શિક્ષણ છે એ ભણવું પડે, બરાબર। એટલે ખાસ હું તમને આજે થોડીક પ્રાથમિક માહિતી આપી, ગુજરાતી વિષય વિશે બેઝિક માહિતી આપી કે ભાઈ સમગ્ર ભાષાઓની અંદર આપણો જે ગુજરાતી ભાષા છે એ શ્રેષ્ઠ છે। આમ તો ખ્યાલ છે કે ગુજરાતી ભાષાનો ઉદ્ભવ ક્યાંથી થયો, તો કે ભાઈ પહેલાંના સમયમાં જે ગુર્જર જાતિ જે તે વિસ્તારમાં વસતી, બરાબર, ગુર્જર જાતિના લોકો જે તે વિસ્તારમાં વસતા અને એ જે ભાષા બોલતા એના ઉપરથી કઈ ભાષા બની, ગુજરાતી ભાષા બની છે। એટલે ગુર્જરોની ભાષા ગુજરાતી એવું આપણે માનવામાં આવે। એટલે તમને ખ્યાલ હશે અમુક એસટી બસમાં લખેલા છે ગુર્જર, તો ગુર્જરે શું છે, તો કે ભાઈ એક પ્રકારની જાતિ હતી, બરાબર, પ્રાચીન સમયમાં, અને જાતિ ઉપરથી જે ગુજરાત રાજ્ય વસ્યું છે, જે ગુજરાત રાજ્ય બન્યું છે એનું નામ આપણે ગુજરાતી, બરાબર, પાડ્યું છે। અને ગુર્જર લોકોની ભાષા એવી ભાષા ગુજરાતી, એટલે ખાસ ગુજરાતીને આપણે આપણી માતૃભાષા તરીકે અપનાવીએ છીએ, બરાબર। એટલે ગુજરાતી ભાષામાં કંઈ પણ પ્રકારનું કચાશ કે કંઈ પણ પ્રકારની બેદરકારી આપણે રાખવી નથી, બરાબર। આમ તો તમે બધા મને ઓળખતા હશો, પણ છતાં અમુક નવા એડમિશન હોય એટલે હું તમને પ્રાથમિક માહિતી આપી દઉં, બરાબર, કે ભાઈ મારું નામ કચોટ જયેશભાઈ છે, હું સિગ્મા સ્કૂલ ઓફ સાયન્સમાં 9-12માં ગુજરાતી અને હિન્દી આ બે વિષય ભણાવું છું। એટલે આપણે 9મા ધોરણની ગુજરાતી હું તમને ભણાવીશ, સરસ રીતે આખું વર્ષ શિક્ષણ આપી અને ગુજરાતીની અંદર કંઈ પણ કચાશ નહીં રહેવા દો, બરાબર, ગુજરાતીની અંદર કંઈ પણ પ્રોબ્લેમ નહીં હોય। પણ હા, થોડીક તમારે મહેનત કરવી પડે છે, કેમ કે કોઈ પણ બાબત જે છે એક પક્ષી હોતી નથી, દ્વિપક્ષી હોય છે, બરાબર। શિક્ષક ગમે એટલું ભણાવે, પરંતુ સ્ટુડન્ટને ભણવામાં રસ ન હોય તો શિક્ષક કદાચ ગમે એવી કોશિશ કરે તો સ્ટુડન્ટ એ ધારો રિઝલ્ટ લાવી શકતા નથી। ધારો રિઝલ્ટ ક્યારે આવે કે ભાઈ આપણે પણ મહેનત કરીએ। એટલે ખાસ ગુજરાતી ભાષામાં મહેનત બહુ આમ તો પડતી નથી, પરંતુ આપણી માતૃભાષા છે, આપણે અમુક વાક્ય રચનાઓને અમુક વ્યાકરણ આવડતું હોય, શીખવાનું થોડુંક જ છે, એટલે બહુ આસાનીથી બહુ ઇઝી પદ્ધતિથી આપણે ગુજરાતી ભાષામાં તૈયારી કરી શકીએ, બરાબર। એટલે ખાસ આ રીતે ધોરણ 9ની અંદર ગુજરાતીની આપણે વાત કરીએ, બરાબર, તો ગુજરાતીની અંદર કુલ 23 કૃતિઓ છે। કેટલી કૃતિઓ છે? 23। ધોરણ 9માં કુલ 23 કૃતિ છે અને આખા વર્ષમાં એ ભણવાની છે, બરાબર। એ સિવાય આપણે જોઈએ કે વ્યાકરણમાં સંધિ ધ્વનિ, બરાબર, વિશેષણ, અલંકાર સમાસ, હવાનુકારી શબ્દ, આવું ઘણું બધું આવે। ટૂંકમાં 10-12 ટોપિક જે છે એ વ્યાકરણના ભણવાના છે। એટલે હું તમને ગુજરાતીમાં આવતા કાવ્યો, પાઠ, વ્યાકરણ બધું શીખવાડીશ, બરાબર। અને હા, વ્યાકરણ આપણે બહુ વ્યવસ્થિત શીખવાનું છે, કેમ કે વ્યાકરણ એ માત્ર ધોરણ 9 પૂરતું નથી, પરંતુ આગળ પણ ભવિષ્યમાં કામ લાગે, સ્પર્ધાત્મક પરીક્ષામાં ધોરણ 10માં 11-12માં। એટલે જે વ્યાકરણની તમે નોટ બનાવો એ વ્યવસ્થિત બનાવજો, બરાબર। એટલે આ મેં તમને ગુજરાતી વિશેની થોડીક માહિતી આપી। હવે તમારે ગુજરાતીમાં કુલ, બરાબર, એક નોટ બનાવવાની છે, એક તમે સ્વાપોથી લેશો અને એક તમે નોટ બનાવશો। જે નોટ બનાવો એ નોટ કોની હશે? વ્યાકરણની, બરાબર। 200 પેજની નોટ લેવાની અને 200 પેજની નોટની અંદર તમારે વ્યાકરણના જે મુદ્દા હું લખાવું, જે કરાવું એ લખવાના છે। પણ હા, નોટ બનાવો ત્યારે સૌપ્રથમ પહેલાં અનુક્રમણિકા બનાવજો। અનુક્રમમાં 4 મુદ્દા આવવા જોઈએ, ક્રમ, મુદ્દો, તારીખ અને સહી, બરાબર, તમને આવડે છે। આપણે પ્રાથમિકમાં જે નવી નોટ બનાવતા અને કેમ અનુક્રમણિકા બનાવતા, એમ અનુક્રમણિકા પણ બનાવી અને વ્યવસ્થિત તમે એક નોટ 200 પેજની ગુજરાતી માટે બનાવજો, બરાબર। અને જે આખા વર્ષમાં જે વ્યાકરણના ટોપિક છે એ આપણે શીખશું, અને બાકીના જે પ્રશ્નો જે છે એ આપણે સ્વાપોથીમાં લખતા હોય એટલે પ્રશ્નની કોઈ ખાસ નોટ બનાવવાની જરૂર હતી નથી। એમ બીજા નંબરમાં જે બહેનોના અક્ષર નબળા થતા હોય છે, યાદ રાખજો,
અક્ષર છે આપણું ઘરેણું છે, અક્ષર નબળા હશે તો તમે સાવ નબળા રહી જશો. અક્ષરથી માણસનું જે આકર્ષણ છે ઊભું થાય છે. અક્ષર એ આપણું રિઝલ્ટ છે, અક્ષર એ આપણી સફળતા છે. જો આપણામાં અક્ષરમાં કંઈ દમ નહીં હોય, અથવા અક્ષર નબળા હશે, અથવા અક્ષરમાં કંઈ ચોકચાઈ નહીં હોય, તો આપણામાં પણ ચોકચાઈ રહેશે નહીં અને આપણું રિઝલ્ટ જે છે નબળું થઈ જાય. એટલે ખાસ જે બહેનોના અક્ષર નબળા થતા હોય એ દરરોજ રબ ચોપડામાં અડધી પોણી કલાક એક એક દોઢ પેજ ભરે, બરાબર. ગુજરાતીમાં ઘણા બધા પાઠ છે, એક ગુજરાતીની ટેક્સ્ટ બુક લઈ લેવાની, એમાં ઘણા બધા પાઠ છે. તમે ખાલી પાઠ લખો તો જોડણી પણ સુધરે, યાદ રાખજો, અક્ષર પણ સુધરે, ચેકચાકની ટેવો એ પણ નીકળી જાય. આમ આવી મહેનત કરવાથી આપણે અક્ષર સુધારી શકાય. આ જગતમાં કોઈ શીખીને આવ્યું નથી, પરંતુ મહેનત કરશું ત્યારે આપણે આવડી જશે. એટલે ખાસ તમે જે બંનેના અક્ષર નબળા હોય, બરાબર, એ અત્યારે તમને ઘરે ટાઈમ છે, ઘરે ભરપૂર ટાઈમ છે, ટીવી ઓછી જોજો, મોબાઈલમાં બીજું કંઈ બહુ જોતા નહીં, ખાલી ભણજો મોબાઈલમાં, બરાબર. પછી આપણે મોબાઈલ વાલી આપીને આપણે યુટ્યુબમાં પછી ગીત જોવા મળીએ એ નથી કરવાનું. અત્યારે એક કલાક દરરોજ આઠમા ધોરણમાં આપણે હતા તો ઘણી બધી કચાશો ભૂલો હતી. હવે આપણે નવમામાં પ્રવેશ્યા છે, હવે આપણે બોર્ડની બાજુમાં આવી ગયા છે. એટલે જો નવમામાં કચાશ રહેશે તો દસમામાં કચાશ રહી જશે, અને દસમામાં કચાશ રહેશે તો આપણે ખ્યાલ છે ઘરે મોકલી દે, બરાબર ને, નાપાસા થાય. ખાસ આવી રીતે આપણે જે દસમા ધોરણની અંદર જે કંઈ નબળાઈ જે છે એ નબળાઈ શક્ય નથી, ખાસ એ જોવાનો છે. હવે આજે આપણે જોઈએ, બરાબર, કે ભાઈ ગુજરાતીની અંદર તમારે પહેલું કાવ્ય છે, કયું કાવ્ય છે, તો કે સાંજ સમે સાંભળ્યો, એની હું તમને ટૂંકમાં માહિતી આપું છું. વિષય ગુજરાતી અને વિષયાંગમાં, બરાબર, જે સાંજ સમે સાંભળ્યો જે છે એની મેં તમને ટૂંકમાં માહિતી આપીશ. એટલે ખાસ પહેલું કાવ્ય જે આપણે ભણવાનું છે, અને એ કાવ્યની અંદર ટૂંકમાં હું તમને પહેલાં બેઝિક માહિતી આપું છું, બરાબર. પહેલું કાવ્ય સાંજ સમે સાંભળ્યો, અને કવિ પરિચય, કવિ છે નરસિંહ મહેતા. આમ તો તમે બધા નરસિંહ મહેતા વિશે જાણતા હશો કે ભાઈ ગુજરાતીના સૌપ્રથમ સર્જનકાર છે એ કોણ છે, નરસિંહ મહેતા છે. એનો જન્મ ઈસવીસનની 15મી સદીમાં થયો, બરાબર, અને 15મી સદીમાં જન્મ થયો ત્યારથી એને ગુજરાતીમાં ઘણા બધા કાવ્યો, ઘણા બધા પદ, ઘણા બધા કૃષ્ણ વિષયના પ્રસંગોના વર્ણનો આપેલા છે. એટલા માટે આપણે ગુજરાતીમાં એને આદિકવિ તરીકે ઓળખીએ છીએ. કેવી રીતે ઓળખીએ, આદિકવિ, બરાબર, કે ભાઈ ગુજરાતીની અંદર કોઈ આદિકવિ હોય તો નરસિંહ મહેતા. આદિકવિ શા માટે, તો કે ભાઈ પહેલાંના સમયમાં ગુજરાતી ભાષામાં કોઈ કવિ લેખક હતા નહીં, એટલે ગુજરાતીમાં સૌપ્રથમ લેખન કાર્ય શરૂ કરનાર, સૌપ્રથમ કાવ્ય બનાવનાર કોણ છે, નરસિંહ મહેતા છે. એટલે ગુજરાતીના મંડાણ કર્યા છે, ગુજરાતીનો પાયો નાખ્યો છે, બરાબર, અને સરસ મજાના કૃષ્ણ ભક્તિના એવા પદો બનાવ્યા, એવા કૃતિઓ બનાવી કે જે આજ સુધી હજી કોઈ પણ વ્યક્તિ બનાવી શક્યો નથી. માટે એને કેવા કહેવાય, અગ્રગણ્ય, આદિકવિ, બરાબર. આદિ એટલે જૂના નહીં, પણ સમગ્ર ગુજરાતી ભાષામાં શ્રેષ્ઠ, સમગ્ર ગુજરાતી ભાષામાં શિરમોર સમા, કેમ કે નરસિંહ મહેતા એ ગુજરાતી ભાષાનો પાયો છે. અને આપણે ખ્યાલ છે કે પાયો નબળો હોય તો મકાન શું થાય, મંડે ડોલવાન પડી જાય. એટલે આપણો પાયો એટલો બધો મજબૂત છે. ગુજરાતી ભાષાના પાયામાં નરસિંહ મહેતા, મીરાબાઈ, પ્રેમાનંદ, અખો, ભાલણ, દયારામ આ બધા ગુજરાતીના પાયા છે, બરાબર. 15મી સદીથી 18મી સદી સુધી જે 400 વર્ષમાં જે બધા સર્જકો બન્યા છે, કોઈ કવિ નથી બન્યા, પોતાના માનપાન માટે કવિ બન્યા નથી, પરંતુ ભગવાનની ભક્તિ કરવા માટે જે અંદરથી હૃદયમાંથી જે શબ્દો નીકળ્યા એ શબ્દો બનાવીને કાવ્ય આપ્યા છે. એટલે તમે જોજો દરેક કાવ્યમાં આમ જીવંત શૈલી જોવા મળે છે. દરેક કાવ્યમાં કંઈક કવિઓનો પ્રાણ જોવા મળે છે. આજના કવિઓની જેમ નથી, આજે કવિ કોઈ બનતા હોય તો કાં તો નામ મેળવવા માટે, આજે કોઈ કવિ બનતા હોય તો પૈસા મેળવવા માટે, પણ એ લોકો માત્ર ભગવાનની ભક્તિ કરવા માટે, બરાબર, એને કંઈ એવી ખબર નહોતી કે ભાઈ અમે ભવિષ્યમાં આવા મોટા કવિ ગુજરાતી બની જશું, એને કોઈ લેવા દેવા નહોતું. પણ કૃષ્ણ ભગવાન પ્રત્યે જે એની ભક્તિ હતી, કૃષ્ણ ભગવાન પ્રત્યે જે પ્રેમ હતો, અને પ્રેમને કારણે એ એવા શબ્દો અંદરથી નીકળ્યા, અને અંદરના જે શબ્દો છે એ કાવ્ય બનીને આજે આપણે આ સમગ્ર ગુજરાતમાં આપણે ભણીએ છીએ. એટલે એટલા માટે એને આદિકવિ તરીકે આપણે ઓળખીએ છીએ. નરસિંહ મહેતા નામ સાંભળતું હશે તમે. ગુજરાતીમાં જે પ્રભાતિયા બનાવ્યા છે, પ્રભાતિયો એટલે સવારના પરમાં સંભળાતું ભજન, બરાબર, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ઘોનમાં ધ્યાનમાં કોણ જાશે,
બરાબર જળ કમળ છાંડી જાને બાળા સ્વામી મારો જાગ છે. આ સરસ મજાના પ્રભાતિયા ગુજરાતીમાં નરસિંહ મહેતાને આપણે સાંભળતા. અત્યારે તો ઠીક છે કે ટીવી ને કોમ્પ્યુટર થઈ ગયા છે, પહેલાંના સમયમાં ગામમાં જે સુખી માણસો હોય એના ઘરે રેડિયો હતો, તો એ રેડિયામાં સવારે 6 થી 6:15 નરસિંહ મહેતાના પ્રભાતિયા આવતા અને લોકો સાંભળતા આજુબાજુનો. એટલે પ્રભાતિયો એટલે સવારનું સંસ્કારી ભજન, કે જે સવારના પોરમાં સાંભળીએ અને આખો દિવસ પ્રસન્નચિત જાય, આખો દિવસ એમને પ્રફુલ્લિત થાય, બરાબર ને? તો આવી રીતે આજે ગુજરાતીની અંદર જે કોઈ શ્રેષ્ઠતા છે, બરાબર, ગુજરાતીની અંદર જે કોઈ પ્રભાતિયામાં જે ગુજરાતનો રાગ જે છે એ સરસ મજાનો છે, અને જેથી કરીને આપણે જોઈએ કે ગુજરાતીની અંદર સમગ્ર જે કાવ્ય છે એ બધું ટોપટેમ બને છે, બરાબર. એટલા માટે જ આજે સમગ્ર જે કોઈ કાવ્ય જે છે એ, તો હવે આજે આપણે પહેલું કાવ્ય સાંજ સમય સાંભળ્યો, કવિ એના નરસિંહ મહેતા, બરાબર, એને આદિકવિ તરીકે ઓળખવામાં આવે અને એની શ્રેષ્ઠ કૃતિઓ પ્રભાતિયા, પદ, હાર, હુંડી, મામેરું અને વસંતના પદો, આવી 3-4 કૃતિઓને શ્રેષ્ઠ આપી છે. ખાસ નરસિંહ મહેતા ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તળાજા ગામમાં એનો જન્મ થયો હતો, યાદ રાખજો, બરાબર ને? એની જાતિ બ્રાહ્મણ, પોતે બ્રાહ્મણ હતા, પરંતુ નાનપણમાં જ એ પોતે તટસ્થવાદી હતા, ભેદભાવવિહીન હતા. એટલે નાનપણમાં એના માતા પિતા મૃત્યુ પામ્યા હતા, એટલે એ પોતે નરસિંહ મહેતા પોતાના ભાઈ સાથે રહેતા, પરંતુ એની ભાભી જે છે એ થોડીક આમ સંસ્કારી હશે બહુ, એટલે નરસિંહ મહેતા ગમે એના ઘરે જાય એને ગમતું નહીં, કેમ કે બ્રાહ્મણ કુટુંબ છે બહુ પવિત્ર હોય છે, બ્રાહ્મણ કુટુંબ કોઈના ઘરે કંઈ જાય નહીં, કંઈ ખાવે પીવે નહીં. પરંતુ નરસિંહ મહેતા એ ભેદભાવ રાખતા નહીં, એટલે એને ભાભીને ગમ્યું નહીં એટલે ઘરમાંથી કાઢી મૂકે છે. અને નરસિંહ મહેતા તો વાંધો નહીં કે ભાઈ તમારું ઘર હોય તમે રહ્યો, મારે કંઈ જરૂર નથી. સીધા તળાજાથી ક્યાં આવે છે? ભાવનગરથી એ જૂનાગઢ આવે છે, અને જૂનાગઢમાં આપણે ખ્યાલ છે નરસિંહ મહેતાનો ચોરો છે, ત્યાં પોતે રહેતા, પોતાની ઝૂંપડી બનાવી, મકાન બનાવ્યું અને આખી જિંદગી એને ભગવાનનું ભજન કરી, આજે પણ નરસિંહ મહેતાનો ચોરો તરીકે આપણે ઓળખીએ છીએ. આવા નિરાગી માણસ હતા નરસિંહ મહેતા, બરાબર, એટલે ખાસ એનો આપણે પરિચય જોઈએ નરસિંહ મહેતાનો. પછી હવે આ જે કાવ્ય જે છે, બરાબર, મોટે ભાગે નરસિંહ મહેતાએ જૂનના છંદમાં કાવ્ય રચ્યા છે, જૂનના છંદમાં કાવ્ય આપેલા છે મોટે ભાગે પ્રભાતિયા. છંદ એટલે શું? છંદ એટલે ચોક્કસ અક્ષરોની પંક્તિ, એને શું કહેવાય? છંદ કહેવાય. એનું યોગ્ય બંધારણ હોય, યોગ્ય ચોક્કસ અક્ષરો હોય અને ચોક્કસ રાગો હોય એવા છંદોબંધ કાવ્યોમાં, બરાબર, કોઈ જો શ્રેષ્ઠ પાયમાં હોય તો નરસિંહ મહેતા છે. ખાસ યાદ રાખજો, છંદ આપણે 10મામાં શીખવાના છે, 9મામાં હજી છંદ તમે બહુ શીખી ન શકો, કેમ કે તમારી ક્ષમતા જે છે એ પ્રમાણે હજી કોર્સમાં થોડુંક અઘરું પડે છે. એટલે 10મામાં છંદ શીખવાના છે ત્યારે વધારે સમજાવે. અત્યારે તમારે ખાલી જૂનના છંદમાં પ્રભાતિયા જે છે નરસિંહ મહેતાના ગવાય છે એ યાદ રાખવાનું છે, બરાબર ને? બીજું કંઈ વાંધો એમાં ઊંડું ઉતરવા નથી, આપણે 10મા ધોરણમાં ઊંડા ઉતરશું. એટલે ખાસ હવે આપણે જોઈએ કે આ કાવ્ય જે છે સાંજ સમય સાંભળ્યો એમાં પાત્રો ક્યાં? તો પાત્રો આવશે બાળકૃષ્ણ, ગોવાળિયા, ગાયનું ધણ, આ 3 પાત્રો છે. કેટલા પાત્રો છે? બરાબર, એક તો બાળકૃષ્ણ છે, એક ગોવાળિયાઓ છે અને ગાયનું ધણ છે. આપણે ખ્યાલ છે કે ચોમાસામાં વરસાદ થાય અને એકાદ મહિનો પસાર થાય પછી ગામની આજુબાજુ જે ગૌચર જમીન હોય જે ધણશેર કહેવાય, એ ધણશેરની અંદર બહુ ઘાસ થાય એટલે ગામની તમામ ગાયો, બરાબર, જે છે એ ધણશેરમાં ચરવા જાય છે અને એની સાથે ઘણા બધા બાળકો અને ઘણા બધા મોટા જુવાનિયાઓ ગોવાળ બનીને જાય છે. આખો દિવસ એ ધણશેરમાં ગાયને ચરાવે, પણ સાંજ પડે 4:30-5 થાય, ધીમે ધીમે દિવસ નમતો જાય એટલે ગાયનું આખું ધણ જે છે, બરાબર, એ બધું કઈ બાજુ વળે? ગામ બાજુ વળે છે. તો અહીંયા પણ એ જ પ્રસંગ છે કે ભાઈ કૃષ્ણ ભગવાન એ વૃંદાવનમાં ગાયો ચરવા માટે જાય છે. વન કયું હતું? વૃંદાવન. વૃંદ એટલે તુલસી, તુલસીનું વન, યાદ રાખજો. વૃંદના બે અર્થ થાય, એક વૃંદ એટલે ટોળું થાય, સમૂહ થાય, અને એક વૃંદ એટલે તુલસી. અહીંયા જે વર્ણન છે એ વૃંદાવન તુલસીનું વન હતું, બરાબર, એ સમયે મોટા મોટા તુલસીના વૃક્ષો હતા. પછી માત્ર એવું નહીં કે તુલસીના ઝાડવા હતા, બીજા ઘણા બધા વૃક્ષો હોય પણ તુલસીના વૃક્ષનું પણ વધારે હોય છે, પવિત્ર ઝાડવા હોય, માટે એને શું નામ આપ્યું? વૃંદાવન, બરાબર. આમ કૃષ્ણ ભગવાન આખો દિવસ વૃંદાવનમાં ગાયો ચરાવી જ્યારે પાછા સાંજે વળે છે, અને આપણે ખ્યાલ છે કે જ્યારે ઘર બાજુ ધણ આવતું હોય તો ધણની સ્પીડ વધારે હોય, બરાબર, ધૂળની ડમરીઓ આકાશમાં ઉડતી હોય, ગવાળિયાઓ પાછળ ભજન લલકારતા આવતા હોય, એમ સાંજ પડે ઘરે જ આવો છે, માણસો આનંદમાં હોય છે. આપણે ખ્યાલ છે આપણે કોઈ પણ કામમાં જતા હોય ને સવારે જતા હોય ત્યારે બહુ સ્પીડ ન હોય, ત્યારે બહુ ફ્રેશ ન હોય, પરંતુ કામ પૂરતા પછી ઘરે આવતા હોય આપણી સ્પીડ ઓટોમેટિક વધી જાય છે, એક આપણે એક માનસિકતા છે.
બરાબર ને? તમે જોજો એ રીતે ઢોર પશુ પણ એવું હશે, પશુ સવારે ચરવા જાય સ્પીડ ધીમી હોય, બરાબર, ક્યાંક આડાવડું ભાગી જાય, ક્યાંક ગામની સરહદમાં ચરવાનું શરૂ કરી દે, પણ સાંજ પડે અને ખબર પડે કે હવે આકલ પડી, હાલો આપણે ઘરે જવાનું છે, પછી ક્યાંય પણ પશુ હોતો પણ એ ક્યાંય પણ મોઢું મારતું નથી અને સેઠ ધણસરમાંથી ડાયરેક્ટ ક્યાં પૂકી જાય, પોતાના નિવાસસ્થાને પહોંચી જાય છે, બરાબર ને? કેમ કે એક સંતોષ થાય કે ભાઈ આખો દિવસ પૂરો થઈ ગયો, આપણે આપણું જે ખોરાક મળી ગયો, હવે આપણે ઘરે જવાનું છે, બરાબર ને? તો આવી રીતે ગાયનું ધણ જે છે સાંજે આવે છે પાછું વૃંદાવનથી ગામ બાજુ, એમાં કૃષ્ણ ભગવાન કેવા શોભે છે એનું વર્ણન છે, બરાબર ને? એટલે ખાસ તમારા મગજમાં એ પ્રસંગ યાદ રહી જવો જોઈએ કે ભાઈ પાત્રો બાળકૃષ્ણ, ગોવાળિયા અને ગાયનું ધણ, બરાબર, આ ત્રણ પાત્રો છે. પ્રસંગ એવો છે કે વૃંદાવનમાં કૃષ્ણ ભગવાન ગોવાળિયા સાથે આખો દિવસ ગાયો ચરાવે છે અને સાંજ પડે ત્યારે કૃષ્ણ ભગવાન એની ગાયનું ધણ લઈ અને પોતે ગામમાં આવે છે, બરાબર, યાદ રાખજો. અને એવા સમયે ગામ છે ગોકુળ, બરાબર, મથુરા નથી, યાદ રાખજો ખાસ, અને વૃંદાવન ગોકુળમાં આવેલું હતું, બરાબર. તો આ રીતે એ ગોકુળમાં ગામમાં પ્રવેશ કરે છે, તો એ જે આખું દ્રશ્ય જે છે રસ્તા પર કૃષ્ણ ભગવાન ગાયો સાથે આવે છે, તો જે કૃષ્ણ ભગવાન જે શોભે છે એનું વર્ણન છે, બરાબર. કૃષ્ણ ભગવાને સરસ મજાનો આપણે ખ્યાલ છે કે પીતાંબર પહેર્યું હોય, પીતાંબર એટલે આખું વસ્ત્ર, અલગ અલગ નહીં, છે માથાથી પગ સુધી આખું જે પીળું વસ્ત્ર હોય પણ એ સામાન્ય વસ્ત્ર ન હોય, એવું હીરથી, બરાબર, એવા સરસ મજાના કિંમતી તારોથી ભરેલું એવું આમ આકર્ષિત એ વસ્ત્ર, એને કેવું કહેવાય, પીતાંબર, પીળું વસ્ત્ર, કલર પીળો હોય એવું પીતાંબર પહેર્યું છે, હાથમાં વાંસળી છે, કાનમાં કુંડળ પહેર્યા છે, બરાબર. આમ આખા ધણની અંદર કૃષ્ણ ભગવાન એવા શોભે છે. બીજા ઘણા બધા ગોવાળિયા છે પણ ગોવાળિયામાં બહુ એટલું બધું આકર્ષકતા નથી, પણ જે કૃષ્ણ ભગવાન છે એવા શોભે છે કે બે ઘડી માણસ ઊભા રહી જાય છે. આપણે ખ્યાલ છે કે જેમાં આકાશમાં રાત્રે પૂર્ણિમા હોય, બરાબર, અને પૂર્ણિમાનો ચંદ્ર સરસ મજાનો જાયમો હોય અને કેમ તારાઓની વચ્ચે ચંદ્ર શોભતો હોય, આપણે ખ્યાલ છે, બરાબર ને? એવી જ રીતે એવી જ રોશની આજે ગોવાળિયાઓ અને ધણની વચ્ચે કોની આવે છે, કૃષ્ણ ભગવાનની આવે છે, બરાબર. એટલે ખાસ કૃષ્ણ ભગવાને મુંગટ માથે પહેર્યો છે, કાનમાં કુંડળ પહેર્યા છે, પીતાંબર પહેરીને પાછા આવે છે. તો એવા સમયે તારાઓની વચ્ચે જેમ ચંદ્ર શોભે એમ કૃષ્ણ ભગવાન શોભે છે અને ગોવાળિયાઓમાં પણ કૃષ્ણ ભગવાન ખૂબ શોભે છે. આમ કવિએ કૃષ્ણ ભગવાનના જે રૂપ વર્ણન કર્યા છે એને કેવી ભાષા કહેવાય, તો કે શૃંગારિક વર્ણન, બરાબર. અહીંયા નરસિંહ મહેતાએ કૃષ્ણ ભગવાનનું શૃંગારિક વર્ણન કરેલું છે. તો ખાસ આ બેઝિક માહિતી તમને મગજમાં બેસી ગયા છે. કાવ્ય પહેલું સાંજ સમય સાંભળ્યો, બરાબર, કવિ નરસિંહ મહેતા, શ્રેષ્ઠ કૃતિઓ પ્રભાતિયા પદ, હારહુંડી મામેરું વસંતના પદો પ્રભાતિયા જૂના છંદમાં લખેલા છે, અને પાત્રો જે છે બાળકૃષ્ણ, ગોવાળિયા અને ગાયનું ધણ, બરાબર, અને આ એનો પ્રસંગ છે. તો આ રીતે તમે પણ બધા હવે ટેક્સ્ટબુક લઈ લેજો, બરાબર. હવે હું તમને બીજા લેક્ચરની અંદર આખું કાવ્ય બોર્ડમાં લખી અને એક એક શબ્દ સમજાવીશ, જેથી કરીને તમને કાવ્ય આખું સમજાઈ જાય, બરાબર. એટલે હું તમને આખું કાવ્ય લખી, નીચેના શબ્દાર્થ લખી અને એના પ્રશ્નો લેસનમાં આપીશ. તો આ રીતે તમે બધા ટેક્સ્ટબુક લઈ લેજો અને થોડી થોડી તૈયારી શરૂ કરી દેજો, કેમકે સમય કોઈની રાહ જોતો નથી અને આપણે ખમ સમય બહુ બગાડવો નથી એમ, બરાબર. હું તમને 20-25 મિનિટના વિડીયો મોકલતો રહીશ, એ પ્રમાણે તમે ઘરે તૈયારી કરજો. અસ્તુ.